આવો વિડીયો બનાવવા માટે તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. એક છે ગૂગલ સ્ટ્રીટ વ્યૂ, જેમાં તમે ફોટો કેપ્ચર કરશો, અને બીજી છે થીટા પ્લસ, જેમાં તમે ફોટો એનિમેશન કે એડિટ કરશો. આ બંને ગૂગલ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. પહેલાં ગૂગલ સ્ટ્રીટ વ્યૂ એપને ઓપન કરો, પછી પ્લસ સાઇન પર ક્લિક કરો અને ટેક અ ફોટો સ્ફિયર એને સિલેક્ટ કરો. પછી જે અહીંયા સેફ્રોન કલરનો ડોટ દેખાય તેને સર્કલમાં લાવવાની કોશિશ કરીને આ રીતે ફોટા કેપ્ચર કરો. આમ તમે મોબાઈલને વિરુદ્ધ અલગ અલગ દિશામાં ફેરવતા રહો જ્યાં સુધી આખો ફોટો બની ના જાય. પહેલાં આપણે ડાબી જમણી બાજુના બધા ફોટા લઈ લઈશું. હવે આપણે ઉપરની તરફના ફોટા કેપ્ચર કરીશું. હવે આ જ રીતે નીચે તરફના ફોટાને પણ કેપ્ચર કરો. અહીં ફોટા આડાઅડા દેખાય છે, પણ એ જ્યારે ફાઇનલ ફોટો બનશે ત્યારે એક સરખો પેનોરામામાં બતાવી જશે. હવે જ્યારે તમે લાસ્ટ સૌથી નીચેના ફોટા કેપ્ચર કરો ત્યારે ધ્યાન રાખો કે તમારો પગ એમાં ના આવી જાય. હવે અહીંયા નીચે તમે જોઈ શકો છો કે રાઈટની ફરતે જે સર્કલ છે આખું ગ્રીન કલરનું થઈ ગયું છે, તેના પર ક્લિક કરો. હવે અહીં તમે જોઈ શકો છો આપણો ફોટો તૈયાર થઈ ગયો છે. આ ફોટોને તમે કોઈ પણ દિશામાં ફેરવશો તો તમે 360 ફોટો તરીકે જોઈ શકશો. પછી જો તમે ઇમેજ ગૂગલ સ્ટ્રીટ વ્યૂમાં કેપ્ચર કરી લો, પછી એ તમારી ગેલેરીમાં પેનોરામાસ નામના ફોલ્ડરમાં એઝ અ પેનોરામા તરીકે દેખાશે. હવે આ ફોટો કોઈ પણ એપ જે 360 ફોટો સપોર્ટ કરતી હોય એમાં તમે 360 તરીકે જોઈ શકશો. હવે આ ઇમેજને 360 ઇમેજ તમારે ક્યાંક અપલોડ કરવો હોય કે એડિટ કરવો હોય તો એને માટે તમે હવે આ થીટા પ્લસ એપ્લિકેશન ઓપન કરો. હવે જે તમારે ઇમેજ એડિટ કરવાનો છે તે ઇમેજને સિલેક્ટ કરો, પછી એડિટ સ્ટીલ ઇમેજ પર ક્લિક કરો. હવે તમે જોઈ શકો છો કે તમારો ઇમેજ 360 એંગલમાં તમે જોઈ શકો છો. તો અહીં એડિટ પર ક્લિક કરો, પછી કોઈ પણ તમારે ફિલ્ટર લગાવવું હોય કે કંઈ પણ ઇફેક્ટમાં લગાવવી હોય તો કરી શકો છો. પછી જેમ કે આ લિટલ પ્લેનેટ છે, આ ડ્યુઅલ સ્ક્રીન છે, ફ્લેટ છે, સ્ટ્રેટ છે. અને લિટલ પ્લેનેટ બહુ સરસ લાગે છે અને એ વધારે ફેમસ છે, તો આપણે એ સિલેક્ટ કરીશું. અને પછી અહીં રાઇટ કોર્નર પર આ જે ક્લિક છે ત્યાં ક્લિક કરીશું, અને પછી આ શેર કરીને અહીંયા સેવ ટુ ગેલેરી, એટલે એ ઇમેજ આપણી ગેલેરીમાં સેવ થઈ જશે. હવે જો તમારે આ ઇમેજનો વિડીયો બનાવવો હોય તો તમે ફરીથી એ ઇમેજને તમે સિલેક્ટ કરો અને એડિટ સ્ટીલ ઇમેજ પર ક્લિક કરો. પછી એડિટ ઉપર ક્લિક કરો. અહીંયા હવે તમે એનિમેશનનું ઓપ્શન જોઈ શકો છો, તો તે એનિમેશન ઉપર ક્લિક કરો અને પછી તમારે જે પ્રકારનું એનિમેશન જોઈએ છે તે એનિમેશન સિલેક્ટ કરો. તો અહીંયા હું આ ટાઇની ગ્રુપ ફોટો જે ટાઇની પ્લેનેટ જેવું લાગે છે તે હું સિલેક્ટ કરું છું. તો હવે તમે જોઈ શકો કે આ કેવો વિડીયો લાગે છે. હવે આને તમારે જો કસ્ટમાઇઝ કરો તો તમે કસ્ટમાઇઝ પણ કરી શકો છો. જેમ કે હું આ લિટલ પ્લેનેટ કરું છું, એની પહેલી સ્ક્રીન હું આ રાખું છું, એને મેં કેપ્ચર કરી. પછી બીજી સ્ક્રીન હું આ રાખું છું. જે એને પણ મેં કેપ્ચર કરી. હવે આ વિડીયો તમે પ્લે કરીને જોઈ શકો છો કે એ કેવો લાગે છે. પછી અહીંયા ફિનિશ ઉપર ક્લિક કરો અને અહીંયાથી જો તમારે એની સ્પીડ વધારવી હોય તો તમે સ્પીડ પણ વધારી શકો છો કે ઘટાડી શકો છો. પછી અહીંયા રાઇટ ક્લિક પર ક્લિક કરો, પછી અહીંયા સેવ કરી અને સેવ ઉપર ક્લિક કરો. હવે અહીં સેવ ટુ ગેલેરીમાં, તો આ હવે
વિડિયો તમારી ગેલેરીમાં સેવ થઈ ગયો છે. હવે જો તમારે આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક મૂકવું હોય તો તમે કોઈપણ થર્ડ પાર્ટી એપ્લિકેશનનો યુઝ કરીને તમે એમાં મ્યુઝિક મૂકી શકો છો. અત્યારે હું મ્યુઝિક માટે આ ગોપ્રોની એપનો ઉપયોગ કરું છું. અહીંયા આ પ્લસ ઉપર ક્લિક કરું, પછી ફોનમાં જઈ અત્યારે જે આપણે વિડીયો બનાવીએ એ સિલેક્ટ કરું. પછી તમારે જે થીમ જોતી હોય એ થીમ સિલેક્ટ કરો અહીંયાથી. તો હું અત્યારે આ થીમ રાખું છું. પછી આ જે લાસ્ટમાં ગોપ્રો આવે એ મારે નથી જોતું, તો હું ડિસેબલ એને કરી દઉં છું. આ ડિસેબલ ડન થઈ ગયું. હવે તમારે ક્યાં ટેક્સને એડિટ કરો તો ત્યાં તમારું નામ પણ રાખી શકો છો. પછી સેવ ઉપર ક્લિક કરો. પછી તમે અહીં શેર કરીને તમારા ફોનમાં સેવ કરીને પછી તમે સોશિયલ મીડિયામાં શેર કરી શકો છો.